માતાજી, જય દ્વારકાધીશ, જય ગિરનારી. તો કેમ છો બધા? મજામાં જશો? તો ફાઇનલી આપણે જો અત્યારે રેલવે સ્ટેશને આવી ગયા અને આઈકણ આપણે જો વિલન બિલું જોવાનું કામકાજ ચાલુ છે. આપણે આસી પરત તો અત્યારે જો આપણે ટ્રેન આવી ગઈ, પણ કઈ ટ્રેન છે નહીં ખબર. આપણે તો 11 વાગ્યાની છે, હજુ તો 10:39 થઈ છે. તો ટ્રેન આવે પછી મળીએ. ફાઇનલી અત્યારે જો આપણે ટ્રેનમાં આવી ગયા. જો આપણે દિના જય ગિરનારી પાહુ આવવા થતું નહીં હવે. ઓકે, હવે પાવ આવવાનું તો નથી. બાવો બની જવાનું એની. બાવો બાવો જો આપણે આ દરવાજો જ રોકીને બેઠા અહીં, કારણ કે બધું જોવાનું આઈકણ જ મજા આવે. જો એક આ રોકી લીધો, આ રોકી લીધો, જય ગિરનારી. બે રોકી લીધા હે. અત્યારે ટ્રેન ઉભી રહી. જુઓ આપણે કાંઈ બારી પર જ બેસી રહ્યા હતા. જો આ પાણી ને ભરવા ગયા હતા, પાણી પલાયા ત્યારે ઉપર છે. જો આપણે દિનેશ મુકેશ અંબાણી નો ડાબો આ કઈક ફિલિંગ જ અલગ આવે અહીંયા બેસવાની. જો पानी का क्यों पिया आपने भरे उधर बहुत पैसे है अपने पास पैसे મફત જો પાણી પીવે કે પૈસે પૈસે मफती पानी पियो पाप बोला थे पी लियो बीच में जो जो बोले थे તો પાણી નો પી લઈએ પેલા. હવે લગભગ 6 જગ્યા પર ઉભી રહે. હવે આગળ સ્ટેશન કયું? રાજકોટ. રાજકોટ ઉભી રહે. હવે લગભગ અડધો કલાકમાં તો અમને આઈકણ પોકાડીએ દીધા. એમ છે યાદી હશે. दूध के तुझे ऐसा लगना है कि पीना खाएगा जो बताओ तो है રાજકોટ વોકીને પણ નીકળી ગયા. જો હું તો સુઈ ગયો તો, કેમેરા પણ જો બગડી ગયા હે. હું તો સુઈ ગયો તો. જો આને જગાડે આપણે જો જતું રહ્યું સ્ટેશન. મન કે તારો બ્લોગ શૂટ નહીં કરવાનો. જવા રહ્યું રાજકોટ. ટ્રેન રાજકોટ વોકે જવા લગભગ 95 85 આસપાસ એટલું છે. હવે તો દ્વારકા જઈને જ મળીએ. દ્વારકા થયું આપણે જુનાગઢ. આપણી રેલગાડીમાં પડી ગયું પંચર. જો હા ઉભી રહી ગયો. અડધો કલાક ઉભી હજુ પંચર કરે. મેરા આવ્યો જય ને ગિરનારી જઈએ છીએ. ગિરનાર ને ટાયરમાં પંચર પડ્યું છે તો હવે બદલી રહ્યા છે ટાયર. બધા લોકો બહાર આવ્યા બે કંટાળ્યા બધા બચારા. જવાની કોઈ જબરજસ્ત પંચર પડી લાગે. ટાયર જ ફૂટી ગયું લાગે. શું કેવું? ટાયર ફાટી ગયેલા કેમ કે કપસા મેકેલા હતા ને ઉપર નક્કી ટાયર ફાટી ગયું. જો હવા પૂરવાનું ચાલુ જ હવા પૂરવાનું ચાલુ છે. રહેતી લાગતી નહીં અને સામે સિગ્નલ નહીં. ટાયરમાં એક ફોલ્ડ છે. રેલગાડીમાં એક ફોલ્ડ છે. ક્યાં નંબર ની હતી? ક્યાં ગયો નંબર રેલગાડીનો? તમે જોઈ રહ્યા છો ટાઈમ તો જુઓ 3 વાગે છે. જો 3 વાગી ગયા. 3 વાગે તો અમારે જુનાગઢ પહોંચી જવાનું. એના બદલે તો હજુ તો રાજકોટ ની આગળ જ છે. જો ફૂલ સુવિધા એમ જોઈએ. ઘરેથી લઈને આવવાનું. અહીંયા 20 રૂપિયા ખર્ચવાના પડે. એવું નથી ગાઈસ, તમે જોઈ રહ્યા છો કે ફોન ફૂટેલો છે અને એવું રિક્સ લેવાય નહીં. 20 રૂપિયાનો સવાલ નથી. તો જઈએ ગાઈસ શીખણ. જઈને હવે બ્લોગ ચાલુ કરે છે. તમે વચ્ચે આવું થાય એટલે ચાલુ કરવો પડે. બાકી ત્યાં જઈને ચાલુ કરવાનો હતો. ડાયરેક્ટ જે રૂમ રાખી નીકળ જઈને ચાલુ કરવાનો હતો. રૂમ બૂમ રાખીને એકણ જ બ્લોગ સ્ટાર્ટ કરીશ. એટલે ગાઈસ જો હવે દ્વારકા શું જુનાગઢ પહોંચી ગયા. જો ટાઈમ તો દેખાડો 4:49 થઈ જાય. જો 4:49 શરદી ને થઈ ગયું. ઠંડી ને જબરજસ્ત તો લાગે. બરફ જણ બરફીલો ઇલાકો હોય ને એવું. એમાં તાપ તો જો લાગે તાપ લાગે. બહુ તાપ હો. આ બધા લોકોને શરદી એ થઈ ગઈ મને તો. તો જઈએ અહીંયા હવે રિક્ષા બિક્ષા કરી લઈએ. જઈએ. જબરજસ્ત માહોલ થઈ ગયો. સમજો વરસાદે પડવાનો ચાલુ થઈ ગયો છે. માહોલ એક નંબર છે. મોજ આવવાની છે. જો આપણે રિક્ષા પણ મળી ગઈ. બેસી જઈએ રિક્ષામાં. તો આ પેક કરેલો મસ્ત માહોલ છે. વરસાદ ને એવું ચાલુ થઈ ગયું.
થોડો થોડો વરસાદ ને એવું ચાલુ હે. અમે ટેકનિક ઉપર જી હોય હા ઠંડી જબરજસ્ત વાય હે, જાણે કાશ્મીર માં આયા હોય એવું લાગે. ભગવત તો વધીને સૌ ભવસાગર તરિયા. ફાઇનલી ગાઈસ વરસાદ જબરજસ્ત ચાલુ થઈ ગયો. અને જો આપણે દાડો ઉગી ગયો હે. નાવામાં તો અમે એકે નાયા નહીં, ઘરે નાઈટમાં નહીં નાયા હતા. એટલે જો અત્યારે પાછું પલળવાનું છે એટલે નાયા નહીં, ઘડીકમાં પાછા કપડા પલળી જશે. અત્યારે જવું છે ઉપર. તો જો અહીંયાથી તમને દેખાય તો દેખાડું તો થોડોક આસો આસો દેખાય. જો આર્યો એ આપણે આની પર હોટલ રાખી હતી અહીં, આજે ગાડીઓ ને એવું પડી એની પર. તો ફોટો રાખી હતી શું ક્યાં 35,000 ની ક્યાં કીધી મેં. હવે તો વરસાદ રહેતો નહીં એટલે દોડવાનું થાય. જબરદસ્ત વરસાદ ચાલુ. ફાઇનલ ગાઈસ આપણે ત્યાંથી આયા, આવતી આગળ તો પલટી ગયા. હવે જો કાકાની દુકાને આપણે રેનકોટ લેવાના હે, આજુ હવે તાળી તો લઈ લ્યો અહીંયાથી રેનકોટ. હા એને લઈ ગયા આપણે લઈ લીધા રેનકોટ, કારણ કે જબરજસ્ત વરસાદ પડતો હતો, પલટી ગયા હતા. જો એક આપણે પાછળ આવે જો રેનકોટ લેવા પડે ગાઈસ. સમજો હજુ કેટલું બધું અત્યારે ચડવાનું સમજો, અત્યારે દેખાય છે થોડું, કારણ કે ઉપર જતા જતા તો અમારે લગભગ પાછા નીચે આવે અહીંયા નહીં, મને એવું લાગે ઉપર ગયા તો પાછા આવે એવા લાગતા નથી, કારણ કે ઉપરનો માહોલ જ એવો. આમ તો જો પૌવા આવી ગયા. આપડે તો બ્લેન્કેટ કાઢી વાર મજા જ નહીં આવતી, યાર કંટાળો આવે. કશું સારું લાગતું નહીં. ના ગાઈસ આપણે જો થેલો કાઢવાનો હતો એટલે રેનકોટ કાઢ્યો. આપણે જો દિનેશ પૌવાને મંગાવી લીધું. અત્યારમાં લગભગ કેટલા 6 વાગી ગયા, 6 નહીં 7 વાગ્યા. 7 વાગ્યા. તો ઉપર જવાનું નાસ્તો કરી લઈએ, ભૂખ લાગી હતી એટલે નાસ્તો કરી લઈએ. ખાવાનું નહીં, પેલા વ્લોગ નું કરાય. વ્લોગ તેલ પીવા જાય, ખાવાનું તેલ પીવા જાય. पहले पेट पूजा फिर काम नहीं जाए. પહેલે કામ પૂજા ફિર પેટ પૂજા. મરતા બે આખા થઈ ગયો ને સમજો એનું કઈક મોટું થાય. આને મારી ગાયમાં આમ જ જો ખાલી આંખમાં એના આવણા હેડે જાય. આપણે ના ખાઈ આમ જોયા આ દેશી ગામડિયા. લાય બના ખાલી માતાજી ના રવમાં આખા 2 મરચા ખાઈ ગયો જો. જબરજસ્ત તીખા હતા. આપડે તો તીખું ખાઈએ એટલે આપડે તો 4-5 મરચા લઈ લીધા. 2 ખાઈ ગયો, 2 જ પડ્યા. રોટી સાથે પૌવા પી ગયા પછી કે નહીં ભાવતી. હવે ગાઈસ થોડોક વરસાદ ધીમો રહ્યો. જો થોડોક પહાડી દેખાય છે જો. ઉપર ચડીએ આપણે. બેક પેક આઈકન સેટ થઈ ગયો, અહીં મૂકી દેવાનો. હવે ડાયરેક્ટ ઉપર ચડીને તમને મળીએ. વચ્ચે ચેવા નજારા આવે બધા. આપણે ઉપર ચડતા હતા ને જબરદસ્ત ખાન ખજૂરો જુઓ. આ તો જુઓ, જો આપણે વાંદરા ને એવું. અરે વાંદરા તો ચડીએ ઉપર. હજી તો નહીં બહુ ચડ્યા, 50 પગથિયા આસપાસ ચડ્યા. એ આજે વાંદરો આપણને જવા દેતો નહીં. એ જો આખો જો હજુ કઈ આડો ના પડે તો સારું હે. 2 હે મોટા છે. એમાં શું બેટા તોય ના બીજા. હા જવા તો દીધા. આડો થઈ ગયો તો ગાઈસ વાંદરો. લા લા ખાલી બોલાવે એટલે તરત જ લા લા 1200 પગથિયા જેવું ચડ્યા અને ઈકણ ઉપર આપણે 2 પર આપણે
આશિક ને દિનેશ બે પાછળ છે, હજુ શીખર ચાણા આવે કે નક્કી નહીં. જો લુક એક નંબર છે અહીંયા. જો મસ્ત નજારો હે. જુનાગઢ એની પાછળ એ મોટી સિટી જુનાગઢની. અને અહીંયા આવતા હોય તો જે લિફ્ટમાં ચડીને આવા વાળા હોય આઈકન ના આવતા, કારણ કે 2 થી 8 તારીખ સુધી, અરે 2 થી 10 તારીખ સુધી લિફ્ટ બંધ છે અહીંયા. તો જો અત્યારે લિફ્ટ કોઈ હાલતી જ નથી. જો આ જે વાયર દેખાય તો અત્યારે આવતા નહીં. 2 થી 10 તારીખ સુધી અત્યારે લિફ્ટ બંધ છે. આપણે હવે આ સિટીમને આવે ત્યાં સુધી રાહ જોઈએ, બાકી ના આવે તમે પણ આવતા થઈએ આગળ. જુઓ દિન્યોન આશિક્યો બે આવી ગયા. હાલો સુરમો સુરમો ખાઈ લઉં. જો આપણે ભરત તો તૈયાર થઈ ગયો જવા માટે. હા તો આવી રહ્યા ના આવે. જો ભાઈ આપણે તો એમને જ થાકી ગયા અને આ માણસને લઈને જાય. તો અમે તો એમને જ હેડી આવીએ તો થાકી જવાય. માવો ખાઈ ના લે. સબ નહીં ખબર કરે બરાબર જણાવવા ના હોય. જો કિસાકા હજુ તો ઘણું બધું ચડવાનું. જુઓ ગાઈસ મારી વાત સાંભળો. એટલે આપણો ઈરાદો છે ખબર કે અહીં ચડીએ અને આમ જો પેલી ચોટી દે એટલું જ. અહીં અમે ચારે પડીએ તો પેલું મરક હું મને એ વિચાર આવે ખબર નહીં પડતી કહેતા નહીં. કમેન્ટ કરજો ગાઈસ એક નંબર વ્યૂ બન્યું સમજો. ખાલી સમજો મસ્ત વ્યૂ હે. એક સ્ટોરી બનાવવા મેલ આ તો હા તો કઈ દેખાતું જ નહીં. જો એક નંબર વાદળ આવી ગયા. સમજો અંબે માતાજીના મંદિરે પહોંચી ગયા. જો હાર્યું છે અંબે માતાજીનું મંદિર. જો હાર્યું. જો 4000 પગથિયા જ કપાણા. ખુશ થાય છે હજુ નહીં પહોંચે. હજુ અડધી નહીં પહોંચ્યા. હજુ તો કેટલું કાપવાનું છે. હજુ બહુ મહિને ખુશ થઈ ગઈ. અત્યાર મહિને ખુશ થઈ ગયા 4000 પગથિયા કાપણી. જો અહીંયા મંદિર ને એવું આવે બધું. જો આપણે પહોંચી ગયા મંદિરે. મંદિર દેખાઈ ગયું. ઓલી કોરથી તો બહુ નથી દેખાતું. હજુ ઉતરવાનું, પાછું ત્યાંથી આમ ચડવાનું. હજુ ઘણું બાકી છે. મંદિરે પહોંચી ગયા. મંદિરે દર્શન કરી જે પ્રસાદી લઈને પણ બધે તો ફોટો વિડીયો અલાઉડ નહીં. જો જબરદસ્ત સ્મોકિંગ ચાલુ થયું હે. જો કઈ દેખાતું નહીં. એક નંબર વ્યૂ है. नीचे तो कहीं देखाતું नहीं. एकदम ठंडी वायु पवन આવે है. કેટલું ટેમ્પરેચર કેટલું આશિક આઈકન 24 ડિગ્રી માઇનસ છે. જો -24 ઠંડીની જબરદસ્ત વાય है. જો હવે પાછું જવાનું છે ઉપર. એટલે કઈ 5 વાગ્યા નીચે આવી ગયા. મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો એટલે બ્લોક તો ઉપર સ્ટાર્ટ નતો કર્યો. જો આપણે ખાવા પણ આવી ગયા. 5 વાગી ગયા. નીચે આવી ગયા. વરસાદ હજુ ચાલુ છે, બંધ રહેવાનું નામ જ નહીં. અત્યારે આપણે આવી ગયા રેલવે સ્ટેશન. 11 વાગ્યાની ટ્રેન હતી પણ ત્યાં લગીને શું કરીએ તો આઈકણ જ આવી ગયા. રખડી આઈકણ. જો આ તો જબરદસ્ત વરસાદ હતો. તો આપણે આવી ગયા. રિક્ષા બાંધીને આવ્યા તો ભાડું ભાડું આપી દઈએ. ફાઇનલી ગાઈસ આવી ગયા આપણે જુનાગઢ રેલવે સ્ટેશને. જો આની કોરથી ઓલી કોર જઈએ કારણ કે એની પર આપણે મોબાઈલ એવું ચાર્જિંગ નહીં તો મોબાઈલ ચાર્જિંગ કરવાનું હોય. અને આ બ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. બહુ લોંગ બની ગયો હોય તો મળીએ બીજા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય. જય દ્વારકાધીશ.